હે ગાઈસ, આ વિડીયોમાં આપણે બંધારણની અનુસૂચિઓ જોઈશું, એટલે કે શેડ્યુલ ઓફ ધી કોન્સ્ટિટ્યુશન. તો આની અંદર હું ઇંગ્લિશ અને ગુજરાતી બંને આપ્યું છે. નીચે ગુજરાતી પણ છે, પણ હું તમને ઇંગ્લિશવાળું સમજાવીશ કેમ કે ઇંગ્લિશવાળું ઇઝી પડશે. તો ચાલુ કરે છે. જે ઓરિજિનલ બંધારણ હતું, જ્યારે 1950માં આપણું બંધારણ બહાર પાડવામાં આવ્યું હતું, ત્યારે ફક્ત 8 અનુસૂચિઓ હતી, પણ તમે હમણાં જોશો તો 12 છે. તો આ યાદ રાખજો. તો જે ફર્સ્ટ શેડ્યુલ છે તે છે નેમ ઓફ ધ સ્ટેટ્સ એન્ડ ધેર ટેરિટોરિયલ જ્યુરિસ્ડિક્શન અને નેમ ઓફ ધ યુનિયન ટેરિટરીઝ એન્ડ ધેર એક્સટેન્ટ. તો આ વસ્તુ ફર્સ્ટ શેડ્યુલમાં આવે છે. પૂછે કે ફર્સ્ટ શેડ્યુલમાં શું આવે છે, તો યુનિયન એન્ડ ટેરિટરીઝ અને નેમ ઓફ ધ સ્ટેટ્સ અને એનું ટેરિટોરિયલ જ્યુરિડિક્શન. અને આ આર્ટિકલ આપણે જોઈશું 1 થી 4માં. તો આનો આખો મતલબ જાણીશું કે કહેવા શું માંગે છે. તો હમણાં તમે જસ્ટ યાદ રાખો. સેકન્ડ શેડ્યુલ છે તે એની અંદર જે પગાર, લાભ, એલોવન્સીસ એના વિશેની જોગવાઈઓ કરવામાં આવી છે. પણ કોના પગાર, લાભો વિશેની જોગવાઈ છે, તો આ નીચે આપ્યું છે કે પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, ગવર્નર ઓફ સ્ટેટ્સ, સ્પીકર એન્ડ ડેપ્યુટી સ્પીકર ઓફ ધી લોકસભા, ચેરમેન એન્ડ ડેપ્યુટી ચેરમેન ઓફ ધ રાજ્યસભા, સ્પીકર એન્ડ ડેપ્યુટી સ્પીકર ઓફ ધ લેજિસ્લેટિવ એસેમ્બલી ઇન ધ સ્ટેટ, chairman and the deputy chairman of the legislative council in the states, judge of the supreme court, judge of the high court અને કેગ, કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા. તો આ તમને યાદ રાખવાનું બને કેમ કે એક્ઝામમાં પૂછાઈ જાય કે સેકન્ડ શેડ્યુલમાં નીચેનામાંથી કોના વિશેની જોગવાઈ કરવામાં આવી નથી, કોના પગાર કે કોના પગાર ભથ્થાની કે લાભો વિશેની જોગવાઈ કરવામાં આવી નથી. તો ઓપ્શન આપી દેવામાં આવે ને ઓપ્શનમાં એક ઓપ્શન એવું પણ મૂકી દે કે પ્રાઇમ મિનિસ્ટર. તો એ ખોટો આન્સર આવશે. તો આપણે એટલે યાદ રાખવાનું બને. જો તમે કઈ રીતના યાદ રાખશો, જો પ્રેસિડેન્ટ એ સેન્ટ્રલ લેવલ પર છે તો ગવર્નર સ્ટેટ લેવલ પર હશે. આ બી યાદ રહી ગયું. પછી સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર લોકસભાનું, તો એ જ પ્રમાણે જો રાજ્યસભામાં હશે ચેરમેન અને ડેપ્યુટી ચેરમેન, તો એ પણ આવશે. અને એ જ પ્રમાણે આ બધું સેન્ટરમાં, લોકસભા અને રાજ્યસભા સેન્ટરમાં છે. એ જ રીતે રાજ્યમાં શું આવશે? રાજ્યમાં આવશે લેજિસ્લેટિવ એસેમ્બલી અને લેજિસ્લેટિવ કાઉન્સિલ. તો એના પણ સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર અને એના પણ ચેરમેન અને ડેપ્યુટી ચેરમેન. તો આપનું થઈ ગયું. ત્યારબાદ જજ ઓફ ધ સુપ્રીમ કોર્ટ અને જજ ઓફ ધી હાઈકોર્ટ. તો હવે સુપ્રીમ કોર્ટ સેન્ટરના અને હાઈકોર્ટના એટલે કે સ્ટેટના જજ પણ થઈ ગયા. અને કેગ, જે કેગ શું છે એ પણ તમે આગળ ભણશો બંધારણ તો ખબર પડશે કે શું છે, એ પણ સમજાવીશ. તમને આ યાદ રાખવાનું કે બીજા શેડ્યુલમાં કોની પગાર ભથ્થાનું કે લાભોનું, એલોવન્સીસનું જોગવાઈ કરવામાં આવી છે. તો આપણે યાદ રહી ગયું કે પ્રેસિડેન્ટ, ગવર્નર, સ્પીકર અને ડેપ્યુટી સ્પીકર ઓફ ધ લોકસભા, ચેરમેન એન્ડ ડેપ્યુટી ચેરમેન ઓફ ધ રાજ્યસભા. એ જ પ્રમાણે લેજિસ્લેટિવ એસેમ્બલી અને લેજિસ્લેટિવ કાઉન્સિલના સ્પીકર, ડેપ્યુટી સ્પીકર અને ચેરમેન અને ડેપ્યુટી ચેરમેન. ત્યારબાદ હાઈકોર્ટના જજ અને સુપ્રીમ કોર્ટના જજ અને CAG. ઘણું ઇઝી છે, યાદ રહી જશે. ત્યારબાદ થર્ડ શેડ્યુલમાં શું છે, તો ઓથ એન્ડ અફર્મેશન, એટલે કે જે શપથવિધિ છે તે. તો શપથવિધિમાં કોનો સમાવેશ થાય છે, કોને શપથ લેવડાવવાની જોગવાઈ છે, તો છે યુનિયન મિનિસ્ટર્સ, પછી કેન્ડિડેટ્સ ફોર ઇલેક્શન ટુ ધ પાર્લામેન્ટ, ધ મેમ્બર્સ ઓફ પાર્લામેન્ટ, જજ ઓફ ધ સુપ્રીમ કોર્ટ. પાછું આની અંદર કેગ આવ્યું. ત્યારબાદ સ્ટેટ મિનિસ્ટર્સ, કેન્ડિડેટ ફોર ઇલેક્શન ઓફ ધ સ્ટેટ લેજિસ્લેચર, મેમ્બર ઓફ ધ સ્ટેટ લેજિસ્લેચર, જજ ઓફ ધ હાઈકોર્ટ. તો જેમ આપણે ઉપર જોયું યુનિયન અને સ્ટેટ મળીને, એ રીતના જો આની અંદર જો યુનિયન મિનિસ્ટર તો સ્ટેટ મિનિસ્ટર પણ આવશે. જેટલા મિનિસ્ટર્સ છે તે બધાની શપથવિધિ. ત્યારબાદ જે ઇલેક્શન માટે ઊભું રહ્યું છે તે કેન્ડિડેટને પણ શપથ તો લેવડાવે છે જ પહેલાં. તો એ જે પાર્લામેન્ટની જે ઇલેક્શન આવે છે લોકસભાનું, તેના કેન્ડિડેટને શપથ. ત્યારબાદ એ જ રીતના જે સ્ટેટ લેજિસ્લેચર હશે, વિધાનસભા, એની અંદર જો ઇલેક્શન કોઈ લડવાનું છે એ કેન્ડિડેટની પણ શપથ. તો આ થઈ ગયું સ્ટેટમાં, આ સેન્ટરમાં, સ્ટેટમાં. ત્યારબાદ મેમ્બર્સ ઓફ પાર્લામેન્ટ, એ જ રીતના મેમ્બર્સ ઓફ સ્ટેટ લેજિસ્લેચર. ત્યારબાદ જજ ઓફ ધ સુપ્રીમ કોર્ટ, ત્યારબાદ જજ ઓફ ધ હાઈકોર્ટ. અને જે કેગ ઉપર પણ હતું એ જ પ્રમાણે અહીંયા પણ કેગ છે. તો આ યાદ રાખવાનું ઘણું ઇઝી છે. આની અંદર તમે ગફલા નહીં ખાતા કે ઉપર જે પગાર ભથ્થા માટે જે છે તેની અંદર પ્રેસિડેન્ટ, ગવર્નર એ બધા છે. જ્યારે આની અંદર શપથ લેવાની છે, તો શપથ લેવા માટે જે મિનિસ્ટર્સ કે પછી કેન્ડિડેટ્સ એ લોકોનું છે. તો આ
યાદ રાખજો. ઇઝી છે, તમે જે રીતના હું સમજાવી રીતના યાદ રાખશો તો ઘણું ઇઝી લાગશે. ત્યારબાદ જે 4th શેડ્યુલ છે તે એલોકેશન ઓફ સીટ્સ ઇન ધ રાજ્યસભા ટુ ધ સ્ટેટ્સ એન્ડ ધ યુનિયન ટેરિટરીઝ. જે રાજ્યસભામાં સીટ છે, કેટલી સીટ એલોકેટ કરવાની છે યુનિયન અને સ્ટેટમાંથી, યુનિયન ટેરિટરીઝ અને સ્ટેટમાંની, તેની જોગવાઈ 4th શેડ્યુલમાં છે. ત્યારબાદ 5th શેડ્યુલમાં પ્રોવિઝન રિલેટિંગ ટુ ધ એડમિનિસ્ટ્રેશન એન્ડ કંટ્રોલ ઓફ ધ શેડ્યુલ એરિયાઝ એન્ડ શેડ્યુલ ટ્રાઇબ્સ. તો જે શેડ્યુલ એરિયા અને શેડ્યુલ ટ્રાઇબ્સ આપણા બંધારણમાં કહેવામાં આવ્યું છે કે આ આટલા શેડ્યુલ એરિયા હશે, શેડ્યુલ ટ્રાઇબલ એરિયા હશે, તેના માટે સ્પેશિયલ પ્રોવિઝન કરવામાં આવ્યું છે. એ 5th શેડ્યુલમાં છે. અને 6th શેડ્યુલમાં, 5th અને 6th શેડ્યુલ થોડુંક એક જેવું જ છે, પણ 6th શેડ્યુલમાં સ્પેસિફિક નામ આપ્યું છે કે આટલા આ જે રાજ્યો છે તેના એરિયાને એડમિનિસ્ટ્રેશન માટેના પ્રોવિઝન છે. તો જે 6થામાં છે તે AMTM, અસમ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ, આના માટેની જોગવાઈઓ છે ખાસ. જ્યારે 5મામાં સ્પેસિફિક કીધું નથી, 6થામાં સ્પેસિફિક કીધું છે અસમ, મેઘાલય, ત્રિપુરા, મિઝોરમ. ત્યારબાદ 7th શેડ્યુલ. તો આની અંદર જે આપણા સ્ટેટ વિષય, રાજ્યોના વિષય, સેન્ટરના વિષય, કેન્દ્રના વિષય અને બંનેને કોમન વિષય, એટલે કે સ્ટેટ લિસ્ટ, યુનિયન લિસ્ટ અને કોન્કરન્ટ લિસ્ટ. તો આ તમે કહેશો આ મેં શું બોલું છું, તો આની અંદર છે ને સ્ટેટ જે રાજ્યના વિષય હશે તેની પર રાજ્ય કાયદા બનાવી શકશે, કેન્દ્રના વિષય હશે તેની પર કેન્દ્ર કાયદા બનાવી શકશે, અને જે કોન્કરન્ટ લિસ્ટમાં હશે, સંયુક્ત યાદીમાં જેટલા વિષય હશે તેની ઉપર કેન્દ્ર પણ કાયદા બનાવી શકશે ને રાજ્ય પણ કાયદા બનાવી શકશે. હવે જેમ કે જે હેલ્થ છે તે રાજ્યના અંદર આવે છે, તો એ હેલ્થ રિલેટેડ જે કાયદા બનશે તે રાજ્ય બનાવશે. તો આ આપણે જોયું 7th શેડ્યુલ. ત્યારબાદ 8th શેડ્યુલ. 8th શેડ્યુલમાં ભાષાની જોગવાઈ કરવામાં આવી છે. આપના બંધારણમાં ટોટલ 22 ભાષાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ તમારી સામે છે કઈ કઈ ભાષા છે, તો અસામીઝ, બેંગાલી, બોડો, ડોંગરી, ગુજરાતી, હિન્દી, કન્નડ, કાશ્મીરી, કોંકણી, મૈથિલી, મલયાલમ, મણિપુરી, મરાઠી, નેપાળી, ઓડિયા, પંજાબી, સંસ્કૃત, સંથાલી, સિંધી, તમિલ, તેલુગુ એન્ડ ઉર્દુ. તો શું યાદ રાખવાનું કે સિંધી વોઝ એડેડ બાય 21st અમેન્ડમેન્ટ એક્ટ ઓફ 1967. ત્યારબાદ કોંકણી, મણિપુરી અને નેપાળી એ 71st અમેન્ડમેન્ટ એક્ટ ઓફ 1992. અને બોડો, ડોંગરી, મૈથિલી એન્ડ સંથાલી એ 92માં અમેન્ડમેન્ટથી, અને ઓડિયા એ હાલમાં લેટેસ્ટ એડ થયેલી છે. તો યાદ રાખવાનું કે ઓડિયા હમણાં એડ થઈ છે, તે પહેલાં બોડો, ડોંગરી, મૈથિલી અને સંથાલી હતી. ત્યારબાદ કોંકણી, મણિપુરી, નેપાળી અને એ પહેલાં સિંધી. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે ઇંગ્લિશ ભાષા નથી, યાદ રાખજો. આ 22 ભાષામાં અંગ્રેજી ભાષા નથી. તો આ આપણે જોયું જે શેડ્યુલ હતા 8th શેડ્યુલ. હવે જે એડેડ થયા હતા વધારાના તે જો 9th શેડ્યુલ. 9th શેડ્યુલમાં શું છે, જ્યારે પહેલાં શું હતું, રાઇટ ટુ પ્રોપર્ટી એક્ટ હતું, અને આપણા ત્યાં લેન્ડ રિફોર્મ્સ આવેલા હતા. તો લેન્ડ રિફોર્મ્સ જો આની અંદર મેં તમને શોર્ટમાં સમજાવું ને, તો હવે કોઈ રાજ્યને કોઈ કાયદા બનાવવા છે વગર જ્યુડિશિયલ રિવ્યૂએ, જો જ્યુડિશિયલ રિવ્યૂ થાય તો કોર્ટ એની સમીક્ષા કરશે અને કહેશે કે આ તમારા કાયદા સરખા નથી, બરાબર નથી. તો કોર્ટ એ કાયદાઓને એ પણ કરી દે કે નહીં આ બધું બરાબર નથી, અને એ કાયદાઓને અમલમાં નહીં લાવે. જ્યારે આજે 9th શેડ્યુલની અંદર કોઈ કાયદો બનાવવામાં આવે છે તો એનું જ્યુડિશિયલ રિવ્યૂ નહીં થાય, અને જે રીતના બનાવવો હોય તે રીતના આપણે કાયદા બનાવી શકશું. એ જ પ્રમાણે લેન્ડ રિફોર્મ્સનો કાયદો બનાવવો હતો તો એને 9th શેડ્યુલ બનાવવામાં આવ્યું હતું, જેને કારણે જે સુપ્રીમ કોર્ટ કે કોઈ કોર્ટ હશે તે આ કાયદાની સમીક્ષા નહીં કરશે, કાયદાનું કંઈ રિવ્યૂ નહીં કરશે, સ્ક્રુટિની નહીં કરશે, અને આ કારણે જે કાયદો હશે તે અમલમાં આવી જશે. તો આમાંથી 9th શેડ્યુલ બનાવવામાં આવ્યું હતું. અને જે ફર્સ્ટ અમેન્ડમેન્ટ એક્ટ હતું 1951નું તે આ 9th શેડ્યુલ હતું. તો યાદ રાખજો, ફર્સ્ટ અમેન્ડમેન્ટ હતું. ત્યારબાદ જે 10th શેડ્યુલ હતું તે ડિસક્વોલિફિકેશન ઓફ મેમ્બર્સ ઓફ પાર્લામેન્ટ એન્ડ સ્ટેટ લેજિસ્લેચર ઓન ધ ગ્રાઉન્ડ ઓફ ડિફેક્શન. તો
તો ઓન ધ ગ્રાઉન્ડ ઓફ ડિફેક્શન કઈ રીતના છે તે આપણે જોઈશું આગળ જ્યારે પાર્લામેન્ટ બનીશું ત્યારે. પણ યાદ રાખજો, જુઓ હમણાં શું થાય છે કે એક પાર્ટીનો જે મેમ્બર હોય છે તે પોતાની પાર્ટી છોડીને જતો રહે છે, બીજી પાર્ટીમાં જતો રહે છે. તો આમ નહીં થાય. આ પાર્લામેન્ટના કાયદાઓની વિરુદ્ધ છે, તો આને ડિફેક્શન કહેવાય છે. તો આ ડિફેક્શન એ 10th શિડ્યુલમાં મૂકવામાં આવ્યું છે, યાદ રાખજો. અને કયા 52માં અમેન્ડમેન્ટ એક્ટ ઓફ 1985ની અંદર મૂકવામાં આવ્યું છે અને એન્ટી ડિફેક્શન લો તરીકે ઓળખાય છે. 11th શિડ્યુલમાં શું છે તો પંચાયત છે. અને 73rd અમેન્ડમેન્ટ એક્ટ ઓફ 1992માં બનાવવામાં આવ્યું હતું આ. તો યાદ રાખજો, 11થમાં પંચાયત છે અને 12થમાં મ્યુનિસિપાલિટીઝ અને કોઓપરેટિવ સોસાયટીઝ છે. અને 12થમાં એકલું મ્યુનિસિપાલિટીઝ છે, યાદ રાખજો. અને એ 74th અમેન્ડમેન્ટ એક્ટ ઓફ 1992થી બનાવવામાં આવ્યું હતું. તો 11 પંચાયત, 12 મ્યુનિસિપાલિટીઝ બંને એક જ વર્ષમાં બનાવવામાં આવ્યું હતું. 73rd અમેન્ડમેન્ટ એ 11th શિડ્યુલનું શું છે, પંચાયત છે. અને 74th અમેન્ડમેન્ટ એ મ્યુનિસિપાલિટીઝનું છે. તો આપણે જોયું, આ ઘણું ઇઝી છે, તમને યાદ રહી જશે. અને અહીંયા ગુજરાતીમાં છે. તો થેન્ક યુ વેરી મચ.